વેલકમ ટુ મિત્સ કિચન. માય સેલ્ફ મિત્તલ પટેલ. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ફેમસ લાઈવ ગાંઠિયાનું શાક. આ શાક ટેસ્ટમાં ચટાકેદાર લાગે છે, જેને તમે રોટલી કે પરોઠા ભાખરી સાથે સર્વ કરી શકો છો. ચાલો તો સ્ટાર્ટ કરીએ રેસીપી. આવી નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. સૌથી પહેલાં ગાંઠિયાનો લોટ બાંધવાનો છે. તો એક બાઉલમાં ચણાનો લોટ લીધો છે, તેમાં હળદર, લાલ મરચું અને મીઠું એડ કરી મિક્સ કરી લઈશું. હવે પાણી થોડું કરી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આમાં સેજ પણ ગાંઠા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને લોટ સરસ સ્મૂથ બાંધવાનો છે. આવી કન્સિસ્ટન્સી વાળું મેં ખીરું બનાવી લીધું છે. એક લોયામાં થોડું તેલ ઉમેરી ગરમ થઈ જાય પછી રાઈ જીરું એડ કરીશું. ફૂટી જાય પછી હિંગ અને 2 થી 3 લસણની કળીને સમારીને એડ કરીશું. ગેસ સ્લો કરી હળદર અને લાલ મરચું 2 ટેબલસ્પૂન એડ કરીશું અને પછી તરત જ છાશ એડ કરી દઈશું. મેં અહીં થોડી ખટાશવાળી છાશ યુઝ કરી છે. મને મરચું અને હળદર થોડું ઓછું લાગે છે, તો ફરી એડ કરી લઈશું. છાશને આપણે ઉકળવા લાગે ત્યાર પછી સેવ પાડીશું. સરસ ઉકળી રહ્યું છે, તો હવે થોડું મીઠું એડ કરીશું. સેવ પાડવા માટે મેં અહીં છીણી લીધી છે. જે ખીરું તૈયાર કર્યું હતું તેનું આવી રીતે થોડું લઈ અને સેવ પાડી લઈશું. જો જારો ફાવે તો તેનો પણ યુઝ કરી અને સેવ પાડી શકાય છે. બધી સેવ પડી જાય પછી એકવાર હલાવી લઈશું, જેથી સેવ સરસ છૂટી થઈ જાય. અને હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું. સેવ સરસ બફાઈ ગઈ છે, તો તેને સર્વ કરી લઈશું. છે ને એકદમ ચટાકેદાર અને ઇઝી રેસીપી. તો હવે તમે પણ જરૂરથી ટ્રાય કરો અને તમારા રિવ્યૂને કમેન્ટ બોક્સમાં જણાવો.